1933માં બાપુને હરિજન કાર્ય માટે ફંડ્સની જરૂર હતી. મર જાઉં માંગુ નહીં અપને તન કે કાજ, પરમારથ કે કારણ નામે સમજુ લાજ. નામે સમજુ લાજ. પરમાર્થ માટે હોય તો ફંડ રેઝિંગ પ્રોગ્રામમાં નીકળી પડ્યા બાપુ. બાપુએ બહુ સુંદર પદ્ધતિ અપનાવી હતી કે બધાને બાપુના ઓટોગ્રાફની બહુ જ, બિકોઝ હી હેડ બીકમ ટુ પોપ્યુલર એન્ડ ફેમસ એટ ધેટ ટાઈમ. એટલે બધા કે બાપુ એક બે શબ્દ લખી આપો. તો બાપુએ કીધું જેને મારી પાસે ઓટોગ્રાફ જોઈતો હોય એને એક બંગડી દાનમાં આપવાની. બાપુ કે જો સીધો સોદો જ કરું છું, મારા માટે નથી, આ મારા ઘરે નથી જતી, પણ આ પરમાર્થના કારણ છે. કોઈને બી ઓટોગ્રાફ જોઈએ તો એક બંગડી કાઢીને આપવાની. આ કોઈ કેટલાને ખબર નહીં હોય આવું, અને કોઈને વિચિત્ર બી લાગશે. બાપુને કોઈ વાંધો નહોતો કે તમને કંઈ જોઈતું હોય તો તમારામાં કોઈ ત્યાગ વૃત્તિ હોવી જોઈએ, તમારું ને મારું ધ્યેય સરખું હોવું જોઈએ. હિન્દની આઝાદી, લોકોને સમૃદ્ધ કરવા, જે ડિપ્રાઇવ્ડ છે, ડિનાઇડ છે, તેને એનો હક મળવો જોઈએ. એના માટે આ જે કાર્ય થઈ રહ્યું છે એમાં તમારો કોન્ટ્રીબ્યુશન હોવો જોઈએ, પણ કોઈને ફોર્સ નથી. વળી પાછી બાપુની બે કન્ડિશન. કન્ડિશન 1, બહેનોને કે જે તમે તમારા અંગમાં પહેર્યું હોય ને એ તમારું જ કહેવાય. જે સેફમાં મૂક્યું હોય એ પછી મ્યુચ્યુઅલ ડિસ્કશન કરીને દાન કરી શકાય, પણ જે તમારા અંગમાં હોય એ તમારું જ કહેવાય. આવું બાપુની વાત છે, મારી નથી. એટલે તમે આપવું હોય તો આનંદથી આપજો, નંબર 1. અને બીજું, તમે જે દાગીનો આપો ને એ દાગીનો પાછો તમે બનાવી શકો નહીં. નહીં તો તમે બેન દાન જ કરતા જાય ને આના વાલ જ ઉતરતા જાય. ત્યાગ તમારો જ ત્યાગ હોવો જોઈએ, તમારા ત્યાગનો ભાર એના ઉપર ના હોવો જોઈએ. આ બાપુની આ શૈલી રહેતી. અને બાપુ જ્યારે ટ્રેનમાં ટ્રાવેલ કરે ત્યારે જે પણ સ્ટેશનમાં આવે બાપુ આમ ખોલો ધરે અને બહેનો આમ બધું કાઢીને આપે. એવો એક યુગ હતો કે જો તમે સૌભાગ્યવતી હોવ ને જો તમારું કંઈ મંગલસૂત્ર ના હોય કે બંગડી ના હોય તો ચોક્કસ તમે બાપુને દાન કર્યું છે. આના સિવાય બીજું કારણ જ ના હોઈ શકે. એવો યુગ હતો, એવો અદ્ભુત યુગ હતો કે તમે કંઈક આ અભિયાનમાં તમારું કોન્ટ્રીબ્યુશન કર્યું. એકવાર તો કેરેલામાં હતા બાપુ અને મંચ પર હતા અને આવી વાત કરીને સભા પૂરી થઈ. પછી એક 16 વર્ષની છોકરી કૌમુદી નામ એ સ્ટેજ પર આવે છે અને બંગડી કાઢે છે. એટલે બાપુ હશે કે ઓટોગ્રાફ જોઈએ છે? એટલે કે હા બાપુ. અને બાપુ હજી ઓટોગ્રાફ આપે છે ત્યાં બીજી બંગડી કાઢે છે. તો કે ના બેન, સોદો એક બંગડીનો જ છે, એક દાગીનાનો જ. તો કે મને બીજો જોઈએ છે, બીજો ઓટોગ્રાફ જોઈએ. પછી ઇયરિંગ્સ કાઢી આપે છે, પછી ચેન બેન જે પહેરીએ છે એ કાઢે છે કે મને 5 ઓટોગ્રાફ જોઈએ છે. એટલે કે એને એટલું ત્યાગ કરવું. અને બાપુ તો ખુશ થઈ ગયા. પછી રાતના બાપુને થયું કે આ પ્રસંગ પેલું જે વીકલી નીકળતું હતું એમાં આ થવું જોઈએ, અનેકને ઇન્સ્પિરેશનનું કારણ બનશે. તરત બાપુને વિચાર આવ્યો પણ પેલી બરાબર શરત પાળશે કે નહીં, કે બીજા બનાવવાના નથી, હમણાં તો હોંશમાં ને હોંશમાં આપી દે છે. કારણ કે એમને આ કાયમ જોઈતો હતો ત્યાગ, આ આવેશ નહોતો જોઈતો. બીજા દિવસે સવારે એને બોલાવે છે પાછી કે બેન તને ખબર છે ને શરત શું છે? તો કે હા બાપુ ખબર છે. તો કે તે તારા પિતાને પૂછ્યું? તો તું તો 16 વર્ષની છે, માઇનર છે, તે પિતાને પૂછ્યું? કે હા બાપુ પૂછ્યું. હવે જો અહીંયા વાત પતી જાય, પણ આ બાપુ હતા એટલે કે હા પણ તારા પિતાએ હા પાડી? પૂછ્યું હોય પણ તારા પિતાએ ના બી પાડ્યું? તો કે ના, મારા પિતાએ હા પાડી. તારી માતાને પૂછ્યું? હા બાપુ. માતાએ હા પાડી? તો કે માતાને બહુ ઈચ્છા નહોતી પણ હું માને સમજાવી લઈશ. એટલી ક્લેરિટી જોઈતી. તો કે તું આ શરત માનવાની છે ને કે હવે તારા એક પણ અંગ પર દાગીનો આખી જિંદગી નહીં હોવો જોઈએ, કારણ કે તે બાપુને દાન કર્યું છે. તો કે હા બાપુ મને શરત ખબર છે ને હું પાળવાની છું. તો કે ભાઈ તું હજી 16 વર્ષની છો અને ભવિષ્યમાં જઈને તારે લગ્ન બી થાય. તો કે બાપુ હું એવાની સાથે જ પરણીશ જેને દાગીનાનો આગ્રહ નહીં હોય અને દાગીના કરતાં એમને તમારામાં વધુ રસ હોય, હું એવાને પરણીશ. આવું સમર્પણ માંગતા બાપુ કે કોઈ ધ્યેયને સિદ્ધ કરવો હોય તો એક સમર્પણ જોઈએ.
તમારી ગમતી ચીજોનું. બહેનો માટે દાગીના તો કે ગમે તેટલા હોય તો બી ઓછા જ પડે, એટલું પ્રિય હોય દાગીનું. એટલે તો મીરા કહે છે કે શામલું ઘરેનું મારું સાચું રે, મુજ અબલાને મોટી મીરાતબાઈ, શામલું ઘરેનું મારું સાચું રે. કે જ્યારથી સમજ્યું કે આ રામ રતન ધન પાયો, આ સાચું ઘરેનું મારા પ્રભુનું શરણ છે, ત્યારથી આ દાગીનાનો મોહ ઉતરી ગયો. પણ આ તો એમની પ્રચાર, આ એમને કરાવવું હતું એક સંયમિત જીવન, સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગનો પાર્ટ. પણ એની પહેલાં એમને આ વાત એમના જીવનમાં ઉતારી. અને આ વાત છે સાઉથ આફ્રિકાની. સાઉથ આફ્રિકાથી જ્યારે 1914માં પાછા ભારત આવવાના હતા, ત્યારે બાપુ ને એવો વિચાર આવે છે કે અહીંયા જેટલી ભેટ મળી હોય, સોના ચાંદીની ઘડિયાળ વગેરે કંઈક, આટલા 21 વર્ષ રહ્યા હોય, કોઈને કોઈ ભેટ તો મળી હોય, તો આ બધી ભેટ મારે એક ટ્રસ્ટ બનાવી અને આ ઇન્ડિપેન્ડન્સના કાર્ય, સ્વરાજના કાર્ય માટે મારે સમર્પિત કરવી છે. હવે પ્રશ્ન છે કે ફેમિલીને કેવી રીતે સમજાવવાનું? એમનો તો મોં ઉતરી ગયો. તો કે છોકરાઓ તો તે વખતે નાના નાના હતા, 4 છોકરાઓ. 4 છોકરાઓને બોલાવે છે કે તમને દાગીનામાં ઇન્ટરેસ્ટ છે? છોકરાઓને દાગીનામાં ઇન્ટરેસ્ટ ના હોય. તમે જો ફોર્સેબલી પણ એ લોકોને આ ડ્રામામાં પાર્ટિસિપેટ કર્યું હોય કે રાસ ગરબામાં એને પહેરાવો ને તો જેવું પતે એટલે કાઢે, અને જેવા ગમતા થાય એટલે હવે નાના નથી રહ્યા, એમ સમજીએ. એટલે પહેલાં છોકરાઓને બોલાવીને કહે છે કે તમને કોઈને પસંદ છે આવા? તો કે ના બાપુ. તો કે આપણે એનું દાન કરી દે, ત્યાગ કરી દે, અને કાયમનું. હા બાપુ. તો કે મમ્મીને કોણ સમજાવશે? એટલે 4 છોકરાએ કીધું અમે સમજાવી દઈશું. કારણ કે એમને ખબર હતા કે બાપાને પાછા પોરબંદરના જ ને. બીજા દિવસ સવારે બાને કહે છે કે આપણે હવે ઉચ્ચ કાર્ય માટે જીવવું છે, તો આ બધી ચીજનો મોહ છોડવો જોઈએ. આપના તરફથી ત્યાગ અને આ મુવમેન્ટ માટે દાન, આ બંને, તમારા તરફથી ત્યાગ અને પેલા માટે દાન મળે તો બધું. પણ આપણે આ મોહ છૂટવો જોઈએ. પર્સનલ કોઈ પણ પ્રોપર્ટી આ તે કશું ના જોઈએ. બાકી તમારી વાત બરાબર છે, પણ કાલ ઉઠીને છોકરાઓ પરણશે, મારી વહુઓ આવશે, તો એ લોકો માટે કાંઈક તો દાગીનો હોવો જોઈએ. એટલે કે મારી ઈચ્છા નથી કે એને આપણે દાન કરી દઈએ. એટલે બાપુએ બહુ પ્રેમથી કીધું, પણ હું બેઠો છું ને. તો કે આ તમે બેઠા છો એટલે જ મને તો પહેરવા દેતા નથી, અને જે મારી વહુઓ માટે રાખ્યું છે એ પણ તમે લઈ જવા માંગો. હમણાં જે છે તે લઈ જાઓ ને, હવે કમાતા તો છો નહીં, તો ક્યાંથી નવું બનાવવાના છો? કે આઈ એમ નોટ રેડી ટુ પાર્ટ. તો હવે હસબન્ડ વાઈફની ઘણી ચર્ચા થઈ છે, મારી પાસે સમય નથી. પણ ફાઇનલી શામ દામ દંડ ભેદ એમ જેમ પદ્ધતિ તમે અપનાવતા હોય, બાપુએ ત્યાં સુધી કીધું કે હા, પણ આ બધી ગિફ્ટ મને મારી સેવા માટે મળી છે, એટલે મારે એને જે કરવું હોય તો હું કરી શકું. તો કે તમે તો જ સેવા કરી શક્યા જો મેં તમારી સેવા કરી, એટલે આમાં પણ મારો ભાગ છે. બાજુમાં જ રહેતા હતા પોરબંદરમાં. હું બંનેના ઘરના મેં દર્શન કર્યા છે. ફાઇનલી બધું જ દાગીનો વગેરે બધું જ એક ટ્રસ્ટ બનાવીને એ આપી ગયું, માલિકી એમાંથી કાઢી. પહેલાં પોતે કર્યું, પછી બીજાના દાગીના કઢાવ્યા. મારે કહેવું એટલું જ છે કે પ્રચાર પદ્ધતિમાં આચારની મુખ્યતા રહી. આપણે આમ કરવું જોઈએ એમ પણ નહીં, મેં આ કર્યું છે તમે પણ કરવું, એ રીતે આખી થઈ છે. સો હી વોઝ સેટિંગ એક્ઝામ્પલ્સ. પ્રચાર પદ્ધતિ શું રહે? હાથ આગળ કરો ભાઈ, રેઝ યોર હેન્ડ્સ પેરેલલ ટુ ઈચ અધર. હું 1 2 3 ગો બોલીશ એટલે યુ વિલ ક્લેપ. 1 2 3 ગો. હું શું કરવું તે તમારે કરવાનું હતું કે મેં જે કીધું એ તમારે કરવાનું હતું? 1 2 3 ગો. હું ગમે તે કરું કે મારે તો ઇન્સ્ટ્રક્શન આપવાની હતી. યુ અન્ડરસ્ટુડ વન થિંગ? તમે જે જુઓ છો ને એની અસર તમને વધારે થાય છે
તમે જે સાંભળો છો એના કરતાં તમે જે જુઓ છો એની અસર તમને વધારે થાય છે. બાપુને આ વાત ખ્યાલમાં આવી ગઈ કે પીપલ ડોન્ટ વોન્ટ એડવાઇસીસ, દે વોન્ટ એક્ઝામ્પલ્સ. નાવ યુ ડિસાઇડ તમારે શું બનવું છે. યુ વોન્ટ ટુ બી એન ઇન્સ્પિરેશન ઓર અ વોર્નિંગ ટુ ધ વર્લ્ડ. કઈ રીતે તમારે જીવન જીવવું છે. યુ વોન્ટ ટુ બી એન ઇન્સ્પિરેશન ટુ ધ વર્લ્ડ, ઇન્સ્પાયરિંગ જીવન કે વોર્નિંગ. કારણ બાપુ વખતે બે લીડર્સ હતા વર્લ્ડ પાસે, એડોલ્ફ હિટલર એન્ડ મહાત્મા ગાંધી. બોથ were leaders, lot of followers, people were following. One was a warning. અમે જર્મની ગયા હતા, મેં કીધું મારે હિટલરની કબર જોવી છે, કે છે જ નહીં. એનું બર્થ પ્લેસ જોવું છે, નહીં. હું એનો ફેન નથી. હા, હી વોઝ અ વોર્નિંગ ટુ મી. એ કે હી વોઝ અ વોર્નિંગ ટુ ધ વર્લ્ડ, સો વી હેવ નોટ કેપ્ટ એની સ્મારક. અને બાપુનું તમે જુઓ તો ઇન્ડિયાના દરેક શહેરમાં એક MG રોડ તો હોય જ, મહાત્મા ગાંધી રોડ. હી ડિડન્ટ ગીવ એડવાઇસ, હી વોઝ એન એક્ઝામ્પલ, રોલ મોડલ. એટલે બાપુએ નક્કી કર્યું કે મારી પ્રચાર પદ્ધતિ શું હશે, તો કે પહેલાં હું મારા જીવનમાં એને એક્સપેરિમેન્ટ કરીશ અને એ પછી લોકો જોશે. તમે કોઈ એડવાઇસ આપો ને તો તમારા શબ્દો, તમારું જ્ઞાન શબ્દમાં ભરાય ને એના કાન સુધી પહોંચે. પણ જો તમે ખુદ જ એને જીવનમાં વણ્યું હોય ને તો એ એના દિલ સુધી પહોંચે. આ વાત બાપુને ખ્યાલ આવી. એટલે બાપુએ નક્કી કરી મારી પ્રચાર પદ્ધતિ આચાર રહેશે. જે મારે કહેવું છે એવું પહેલાંને મારા જીવનમાં દેખાશે. મારું જીવન વાંચી લો ને, મારો બધું જ ઉપદેશ તમે વાંચી લીધું છે. આવું નથિંગ ઓન ધ મેમરી લેવલ ઓર ટંગ, પણ જીવનમાં બન્યું. એક વખત શાંતિ નિકેતનની મુલાકાતે ગયા બંગાળમાં. રવિન્દ્રનાથ ટાગોરજી યુનિવર્સિટી બનાવેલી, એની મુલાકાતે 1915માં જવાનું થયું. અને ત્યારે ત્યાંના જે યુનિવર્સિટીના ડીન હતા તે કે બાપુ, અહીંયા બધા છોકરાઓને એક સ્વાવલંબી જીવન જીવવા માટે અમે એક પ્લાન બનાવ્યો છે. અમે છોકરાઓના 2 ગ્રુપ પાડી દે. એક ગ્રુપ આજે કુકિંગ કરે તો બીજું ક્લિનિંગ કરે, પછી નેક્સ્ટ વીક આ લોકો કુકિંગ કરે અને આ લોકો ક્લિનિંગ કરે. તો કે બાપુ તમે એકાદ પ્રવચન કરો ને, તમારા પ્રવચન બહુ જોરદાર હોય છે, એકદમ ફાયરી હોય છે. અને તમે જરાક વાત કરશો એવા છોકરાઓ ઇન્સ્પાયર થઈ જશે કે દે વિલ બી રેડી ફોર ધીસ ન્યૂ. બાપુએ પ્રવચન શરૂ કર્યું. લગભગ 30-40 મિનિટ બાપુનું પ્રવચન ચાલ્યું. અત્યંત ઠંડુ પ્રવચન. કોઈ એવું જોરદાર પ્રવચન નહોતું કે આમ તાલીઓ પડવા લાગે અને બધા કે અમે બધા હાથ ઊંચા કરે, એવું કાંઈ નહીં. એકદમ ઠંડુ પ્રવચન. કોઈ એવા દ્રષ્ટાંતો નહીં, કોઈક એવા તર્ક નહીં, કાંઈ નહીં. પેલાને થયું થઈ રહ્યું. આના કરતાં તો મેં પ્રવચન કર્યું હોત તો એટલીસ્ટ અડધા તો તૈયાર થાત. બાપુનું આજે શું થયું, પણ પ્રવચન એકદમ ઠંડુ. અને છેલ્લે પ્રવચનના અંતે બાપુએ કીધું, બોલો કોણ આ નવી પદ્ધતિ માટે તૈયાર છે? અને બધાના હાથ ઊંચા. એટલે પેલો ડીન વિચારે છે કે આ જાદુ કઈ રીતે થયો. બાપુએ કીધું, મેં માત્ર સિદ્ધાંત સમજાવ્યો અને મારા જીવનના અનુભવો કીધા. તાકાત ઓરેટરશિપની નહોતી, પણ અનુભવ વાણી હતી. એટલે જોરદાર પ્રવચન ભલે ન થયું હોય, પણ અનુભવની વાણી હતી ને, એટલે બીજાના દિલને સ્પર્શે એવી વાણી હતી, તાકાતવાળી હતી. એકવાર બાપુના જ કુટુંબમાં એક કુટુંબનો છોકરો હતો, એની સાથે કોઈ છોકરીનું બેવિશાલ થયું, સગપન થયા, એન્ગેજમેન્ટ થયા. અને એ કુટુંબ બહુ નિશ્ચિંત થઈ ગયું, કારણ કે દીકરીનું નક્કી થાય ને એ દિવસે પેલો જાણે કેટલી સ્લીપિંગ પિલ્સ ખાધી હોય ને એવી રીતે ઊંઘે બાપ. એટલે એકદમ ખુશ થઈ ગયા. અને એ બી છોકરો બોલી બાપુના જ સગામાં હતો, એટલે કે જાણે ઘર પણ સારું, વર પણ સારું. અઠવાડિયું નથી થયું અને પેલા છોકરાએ લગ્ન કરવાની ના પાડી દીધી કે ભલે સગપન થયું છે પણ સગાઈ થઈ છે, પણ મારે લગ્ન નથી કરવા. પેલા લોકો બહુ ડિસ્ટર્બ થઈ ગયા. બહુ વિચાર્યું પછી થયું કે આપણે બાપુની મદદ લઈએ. આવા વિશ્વ વંદ્ય પુરુષ હોય
એને આવી નાની ચીજ માટે ડિસ્ટર્બ કરવું એ તો મોટો અપરાધ છે. એટલે ઘણું, પણ છેલ્લે રહ્યા છોકરીના મા બાપ. એટલે થયું કે કંઈ નહીં, પણ આપણે થોડી મદદ તો બાપુ પાસે માંગીએ. બાપુનો ટાઈમ લીધો, બાપુએ ટાઈમ આપ્યો. બાપુ પાસે આ બધી ચીજનો ટાઈમ કેવી રીતે હતો? પૂરા 3 દિવસ આની પાછળ કાઢ્યા બાપુએ. 3 પૂરા દિવસના બી 16-17 કલાક પેલાને સમજાવવા માટે કે આવું ન કરે. આ વર્ષો પહેલાંની વાત, આવી રીતે સંબંધ તૂટે તે બહુ અપશુકન્ય ગણાતું તે વખતે. 3 દિવસના અંતે પેલા છોકરાએ કીધું, અચ્છા હું હવે લગ્ન કરવા માટે તૈયાર છું. એ છોકરીના મા બાપ બધા ખુશ થઈ ગયા. પછી બાપુએ કીધું પેલા છોકરાને કે જરા 2 મિનિટ બહાર જતો, મારે આ છોકરીવાળાને કન્યા પક્ષવાળા સાથે વાત કરવી છે. પછી પેલા લોકોની સાથે વાત કરતા કહે છે કે જે છોકરાને નામાંથી હા કરતા 3 દિવસ લાગ્યા, તમને લાગે છે કે એના હાથમાં તમારી છોકરી સિક્યોર છે, સલામત છે, સુખી થશે કે દુઃખી થશે? જરા વિચાર. અને પેલા છોકરીના મા બાપને, કન્યા પક્ષવાળાને એકદમ આશ્ચર્ય હતું કે વાત સાચી છે કે આવા નાની ચીજ માટે જો 3 દિવસ સમજાવ કરવું પડે તો આખી જિંદગી કઈ રીતે એને સંભાળશે? તો કે બાપુ વિચાર કરતા એમ લાગે છે કે ના, હી ઇઝ નોટ ધ રાઇટ મેચ. તો કે તો ના પાડી દો. છોકરાને બોલાવે છે અને કે એ લોકોને હમણાં હવે એવું લાગે છે કે તારી સાથે એની છોકરી સુખી નહીં થઈ શકે, એટલે આપને ફોક રાખીએ. આજુબાજુવાળાને તમને બી થયું હશે કે જો ના જ પાડવાની હતી, પહેલાં એ તો ના પાડેલી જ હતી, એટલે આ લોકોએ ઓકે જ કહેવાનું હતું. એના પાછળ 3 દિવસ કાઢે. 3 દિવસ. કેટલી વાર મારી સાથે નેમી, હું બેસાડતો જ નથી કોઈની સાથે, મિટિંગ ચાલતી હોય ત્યારે એને બેસાડતો જ નથી. નહીં તો એને એમ થાય કે બાપા 1 મિનિટમાં જવાબ આપવાનો હતો, એટલે બધું કેમ તમે અડધો કલાક કર્યો, આટલો તો કામ બાકી છે. બધું એનું કારણ બાપુના જવાબમાંથી મળી રહેશે. બાપુની એક પદ્ધતિ હતી, નોટ ટુ ડિક્ટેટ, નોટ ટુ કમાન્ડ, ટુ કન્વિન્સ. એટલે આખો આ હા ને નાનો ખેલ એમને ચલાવ્યો કે જો શરૂમાં જ કહેતે ને કે હવે તમે છોડી દો ને, હવે પેલો ના પાડે તો તમે છોડી દો, તો બાપુની આજ્ઞા તરીકે લેતે, પણ પોતાના મનમાં દુઃખ થાત, કારણ કે પોતાનું ડિસિઝન નથી, ઇટ્સ અ કમાન્ડમેન્ટ. પણ આખું આ ડિસ્કશન કર્યું, બધું થઈ ગયું, પછી એક સ્વવિચારના જગાડે અને કોઈ પણ ચીજનું કમિટમેન્ટ જાણે એ તમારું છે, મેં કીધું એટલે નહીં. આ બાપુની ખાસિયત રહેતી. એની પાછળ 3 દિવસ લગાડે, પણ આ પરફેક્શન જોઈએ, આ થવું જોઈએ, ને તો એના સબકોન્શિયસમાં કંઈક જુદું હોય અને એના જીભ પર કંઈક જુદું હોય, અને એ પછી જિંદગીભર એને હેરાન કરે. આજે તો આવેશમાં આજ્ઞા માંગી લે છે, પણ જેવો એનો ભક્તિભાવ ઓછો થશે ત્યારે એને તો ડીડ આઈ મેક ધ રાઇટ ચોઇસ, બટ યુ હેવ નોટ મેડ ઇટ, ઇન્શાલ્લાહ. પણ નહીં, પણ જો તે જ નક્કી કર્યું હોય તો કે ઓકે, then I am responsible for whatever comes. He took 3 full days to show. વિવેકી બી હતા અને બાપુ વિનોદી બી હતા. એટલે બાપુને જ્યારે પેલા લોકોએ ના પાડીને કે ઓકે હવે અમારે લગ્ન નથી કરવા આ છોકરા સાથે, બાપુ કે હવે હું મુક્તિનો અનુભવ કરું છું. 3 દિવસ સુધી હું બંધનનો અનુભવ કરું. જ્યારે હા તરફ ગાડી જતી હતી ત્યારે બાપુને તો ખ્યાલ આવી ગયો હતો કે આ યોગ્ય નથી સંબંધ. હા તરફ જતી હતી ત્યાં સુધી બાપુ વોઝ નોટ કમ્ફર્ટેબલ. ના થઈ તો કે હું મુક્તિનો અનુભવ કરું છું. ભલે થોડો ટાઈમ દુઃખ થશે. અને આ તો સ્વ વિચારના મતે નીકળ્યા, એટલે વિથ કન્વિક્શન. ધીસ કમિટમેન્ટ, ધીસ બિલીફ વોઝ વિથ કન્વિક્શન. બાપુએ જીવન પાઠ ભણાવ્યા, અને જીવન પાઠનો પહેલો પાઠ હતો, પહેલો પાઠ, પુષ્કળ ઉદ્યમ કરો, મનુષ્યત્વને સાર્થક કરો. ઉદ્યમ યજ્ઞ શરૂ કર્યો. પરિશ્રમ વિના પરિણામ નથી, મહેનત કર્યા વિના પ્રગતિ નથી. સર્વ જાણે છે, કેટલા કરે છે. બાપુએ કર્યું.
ઉચકાય તેટલો ભાર ઉચક્યો, ચલાય તેટલો રસ્તો ચાલ્યા, પુષ્કળ કાર્ય કર્યું, યુવાનોને પણ શરમાવે એવું એટલું કાર્ય કર્યું. એક વખત એક બનારસી ચતુર્વેદી કરીને માણસ બાપુને મળવા માટે ટાઈમ માંગે છે. બાપુએ કીધું રાતના 9 થી 9:30 તને મળીશ. વચમાં મને સમય નથી, પણ રાતના 9 થી 9:30 મળીશ. પહેલાં વાર જોઈ, પ્રતીક્ષા કરી. 9 વાગ્યા રાતના બાપુ પાસે જાય છે. બાપુ ફ્રી બેઠા હતા, કારણ કે 9 કીધેલું એટલે 9 વાગે પછી બીજું કોઈ જ કામ નથી. બાપુ માટે દરેક કમિટમેન્ટ એટલે પરમાત્માને આપેલું કમિટમેન્ટ. કોઈ બી પછી નાના માણસ માટે મોટા માણસ, મોટા માણસ માટે નાનાને છોડે નહીં. આને મેં કમિટમેન્ટ કર્યું છે એટલે પતી ગયું. કમિટમેન્ટ કરતાં 10 વાર વિચારે, પણ કમિટમેન્ટ કર્યા પછી આ પરમાત્માને આપેલું છે કમિટમેન્ટ, એવી જીવનની ટેક રહેતી. એટલે 9 વાગે આવે છે, હસી હસીને વાત કરે છે. જેવા 9:30 થયા એટલે બાપુએ કીધું, જો 20 કલાકથી કામ કરું છું, આગલી રાતે 1:30 વાગ્યાથી કામ કરું છું, બપોરના બિલકુલ આરામ કર્યો નથી. 20 કલાક થયા, હવે આ દેહને થોડું આરામની જરૂર છે, તો હવે તું જા. એટલે પછી પેલા બનારસી દાસે કીધું, બાપુ આટલો બધો શ્રમ કેમ લો છો? 20 hours, only 4 hours of sleep, 20 hours. એટલે બાપુએ હસતા હસતા કીધું, તું નથી કરતો ને એના પ્રાયશ્ચિત રૂપે હું કરું છું. આટલું બોલ્યો ને બિચારો પેલો કામ કરતો થઈ ગયો. બાપુ આવી રીતે હસતા હસતા પેલાને એવું સેટ કરાવી દે. મનુષ્યત્વનો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ, તો એના પલ પલનો ઉપયોગ કેવો કરવો જોઈએ. સાચા અર્થમાં કર્મયોગી હતા. એક શિલ્પી હતો, સ્કલ્પ્ટર, અને એની એક મૂર્તિ બનાવી. આટલી નાની મૂર્તિ હતી. એવી જ એમને બીજી મૂર્તિ બનાવી. એટલે કોઈકે પૂછ્યું, એક્ઝેક્ટ આવી જ બનાવી છે તો એનું શું પ્રયોજન છે? એક મૂર્તિ તો હતી, તો આવી જ બીજી કેમ બનાવી? તો કે આના નાક ઉપર એક સ્ક્રેચ પડી ગયો છે. આ મૂર્તિ હતી ને, એના નાક ઉપર એક સ્ક્રેચ પડી ગયો છે, એટલે આ બનાવી. તો કે આ ક્યાં સ્થપાવવાની છે? તો કે એક 20 ફૂટ મોટો લાંબો પિલર છે, સ્તંભ છે, પિલર, એની ઉપર આ મૂર્તિ સ્થાપવામાં આવવાની છે. 20 ફૂટ એટલે તમે આ કેટલા હશે? 18, એટલે આંતીએ થોડું મોટું. આટલું મોટો પિલર, એની ઉપર આટલી નાની મૂર્તિ, એમાં આટલું નાનું નાક, અને એના પર આટલો નાનો સ્ક્રેચ. કોને દેખાવાનું છે? એટલે પહેલાં કીધું કે કોને દેખાવાનું છે? તો કે ભલે ને કોઈને ન દેખાય, મને તો ખબર છે ને, અને મારું કામ ચોક્કસ જ હોવું જોઈએ, બેસ્ટ જ હોવું જોઈએ, શ્રેષ્ઠની ઉપાસના. એટલે મને ખબર પડે, ભલે કોઈને ખબર ન પડે, પણ હું સારું કરી શકતો હતો અને મારી કેરલેસનેસથી એક સ્ક્રેચ પડી ગયો, મને તો ખબર છે. આટલી ખામીવાળું પણ મને નહીં ચાલે. બાપુની પણ આવી રીત હતી કે જેમ પેલી અગ્નિની આજુબાજુ ફેરા થાય એટલે એક સંબંધ બની જાય, તેમ જે પણ કાર્ય કરે ઈશ્વરની સાક્ષીએ કરે. નાનું કે મોટું, ખાનગીમાં કે જાહેરમાં, પબ્લિકમાં કે પ્રાઇવેટ, જે કંઈ પણ કાર્ય કરે એમાં નિયમિતતાનો આગ્રહ, ચોકસાઈનું વ્રત અને શ્રેષ્ઠની ઉપાસના, આ બાપુની જ કાર્ય કરવાની પદ્ધતિ હતી. પરફેક્શન. બાપુ સવાર સાંજ પ્રાર્થના કરે, એમાં ગીતાના શ્લોકનું ઉચ્ચારણ થાય. પોતાને ખબર પડે કે પોતે જે શ્લોકનું ઉચ્ચારણ કરે છે એટલું સ્પષ્ટ નથી, પણ એટલા બધા કાર્યમાં વ્યસ્ત હતા કે એ પરફેક્શન પેલું સમય નહોતું. તે એક વખત જેલમાં જવાનું થયું. કાકા સાહેબ કાલેલકર પણ હતા, સાથે જ એક જ સેલમાં હતા. કાકાને બોલાવીને કે કાકા, એક વખત હું મોર્નિંગ વોક પર નીકળતો હતો, ત્યારે તમે સ્કૂલમાં, આશ્રમમાં જ એક નાનકડી સ્કૂલ હતી, તમે છોકરાઓને સંસ્કૃત શીખવાડતા હતા, અને તે વખતે મેં તમારા શ્લોકો સાંભળ્યા છે, એકદમ સ્પષ્ટ ઉચ્ચાર. જો બાપુ વોક પર જાય ત્યારે પણ કાન ખુલ્લા હોય, સેન્સિંગ મોડ. યુ આર ઇન ધ થિંકિંગ મોડ, એટલે યુ કાન્ટ સી એનીથિંગ, યુ કાન્ટ હિયર એનીથિંગ. સનસેટ પોઈન્ટ ઉપર જઈએ આપણે, સનસેટ બહુ ગમે બધાને. સનસેટ પોઈન્ટ પર જઈને પછી કે ફોટા પાડવા છે, એટલે પીઠ કરે
કારણ કે સન આવવો જોઈએ ને પાછો ફોટામાં, અને તારું થોબડું પણ. સનસેટ પોઈન્ટ પર જાય, પીટ કરે, 5-25 ફોટા પડે, ત્યાં સનસેટ થઈ જાય. આ આપણી રીત છે. ભૂતકાળમાં રહેવું, ભવિષ્યકાળમાં રહેવું, પણ વર્તમાનમાં સેન્સિંગ મોડ પર નથી. એટલે રિલેક્સ નથી ચિત્ત. તમારા પરફેક્શન ઉપરથી ખ્યાલ આવી જાય કે તમે કેટલા શાંત છો. જેટલા શાંત રહ્યા એટલા તમે ભક્ત છો. જેટલા પ્રોગ્રામો કર્યા એટલા ભક્ત નહીં. જેટલા શાંત અને શુદ્ધ રહ્યા, ચિત્ત પ્રસન્ન રહ્યું એટલા. અને આ કંઈ એક દિવસનો ચેન્જ નથી. ઇટ્સ એન ઓન ગોઈંગ પ્રોસેસ. સો ડોન્ટ ગો ઓન કર્સિંગ યોર સેલ્ફ ઓલ્સો. Appreciate little bit change in you also, and if it does not come, introspect and make it. પણ આ તમારું ફૂટપટ્ટી હોવી જોઈએ કે સક્સેસફુલ ઓનલી જો હું શાંત અને પ્રસન્ન રહ્યો અને મારી આજુબાજુવાળાને હું શાંત અને પ્રસન્ન રાખી શક્યો, તો જ મારું આ પરફેક્શનનો પણ મતલબ, નહીં તો શ્રેષ્ઠની આરાધના નથી. તો કે કાકા તમારા શ્લોકનું ઉચ્ચારણ બહુ સારું છે અને મારા બરાબર નથી. હવે આપણી પાસે સમય જ સમય છે, તો તમે બોલો એકવાર શ્લોક અને હું રિપીટ કરીશ. જ્યાં મારું બરાબર ના હોય ત્યાં તમે શ્લોકની બાજુમાં એક પેન્સિલથી તમે એક ટપકું મૂકજો. આખો દિવસ હું એ રિવાઇઝ કરીશ. અને બાપુ આ કાર્ય કરવામાં કંટાળતા નહીં. કાકા તો એમના શિષ્ય તરીકે હતા, તો પણ શિષ્યમાં પણ કંઈક સારું હોય ને એ શીખવાનું હોય તો બાપુ સ્ટુડન્ટ બની જાય. બાપુનું ઇન્ટ્રોસ્પેક્શન કેવું હશે કે એમનું ઇમ્પરફેક્શન કોઈને ખબર પડે એની પહેલાં એને ખબર પડે પોતાને. આપણે બીજા જ કોઈ કે ટકોર કરતા હોય અને એ આપણે પાછી ગમે નહીં. પણ સેલ્ફ ક્રિટિસિઝમ હોય કે સેલ્ફ અપ્રિસિએશન હોય, કે ક્રિટિસિઝમ, ઇટ ઇઝ બાય હિમસેલ્ફ ફર્સ્ટ. એટલે કોઈને એનામાં દુર્ગુણો દેખાતા જ નહીં, કારણ કે પોતાને દેખાય સાફ થઈ જાય. આખો દિવસ મહેનત કરતા. એક દિવસ તો હસતા હસતા અને કાકાને કીધું હું પૂરી મહેનત કરીશ, પણ જ્યાં સુધી હું પરફેક્ટ ન થાઉં ત્યાં સુધી મને ટોક્યા કરજો. અને જો હું પરફેક્ટ ન થઈ શક્યો ને કાકા, તો હવે એ દોષનો ભાર તમારા માથા પર. તમે કહો તેટલી મહેનત કરીશ, પણ હવે હું જો પરફેક્ટ ન થાઉં તો તમારો વાંક. અને એ જેલ દરમિયાન તમને લાગે કે અરે રે બાપુ બિચારા જેલમાં ગયા. જેલમાં જઈને એટલા બધા પેન્ડિંગ પ્રોગ્રામો પૂરા કરતા કે એમને હી વુડ ગેટ ઇઝ સ્પેસ એન્ડ હી વુડ યુટિલાઇઝ ઇટ. પરફેક્શનનો તો આગ્રહ કેવો કે એમના પોલિટિકલ ગુરુ ગોખલે, એમના ઘણા ભાષણો લેખો મરાઠીમાં હતા અને બાપુને બહુ જ ગમતા. તો બાપુને તો મરાઠી આવડતું, પણ ગુજરાતના લોકોને પણ લાભ થાય એના માટે કે આપણે આનું ભાષાંતર ટ્રાન્સલેશન કરાવવું જોઈએ. એટલે એક સરસ માણસને રાખ્યા ને એને મહિનાઓની મહેનતથી ટ્રાન્સલેશન કર્યું. પછી એ આખું ટ્રાન્સલેટ થયેલું આવ્યું, પણ બાપુ પાસે એ વખતે ટાઈમ નહોતો. પણ બાપુ એમને કંઈ છપાવી ના દે ચેક કર્યા વિના. બાપુ મહાદેવને બોલાવે છે, તારી પાસે સમય છે? કોમન પ્રશ્ન બાપુનો ઓલવેઝ કે પૂછવાનું કે તમારી પાસે સમય છે તો કોઈક સેવા આપવી છે. અને મહાદેવનું પણ કોમન, હા સમય જ સમય છે. સમય એટલે શું? હવે દિવસ તો આખો ઓક્યુપાઈડ હોય, રાત કે રાત છે ને આખી. કોઈ દિવસ બાપુને બીજા કોઈને આપો મારા કરતાં એમને એમ સારું એ કરી શકે એમ નહીં, હું કરીશ. બાપુએ આપ્યું. થોડા દિવસોમાં તો એ એમનો અભિપ્રાય ઓપિનિયન લઈ આવ્યા. બાપુ આ ભાષાંતર સારું નથી થયું, ભાષા બહુ તોછડી છે અને ભાવનો જે અનુવાદ થવો જોઈએ એ બરાબર થયો નથી. એટલે બાપુ કીધું એમ, ગીવ મી પ્રૂફ. બાપુ વુડ નેવર ગો ઓન એનીવન્સ જજમેન્ટ ઓર ઓપિનિયન. ગમે તેટલો નિકટનો વ્યક્તિ હોય, થોડું ખરાબ બી લાગે સામે વાગે, તમને મારો વિશ્વાસ નથી, હું કહું છું આ બરાબર નથી, કહું છું નહીં, તે 5 એવા પ્રૂફ બતાડ કે જો બાપુ આ અહીંયા મૂળમાં આમ છે, ટ્રાન્સલેશનમાં આમ છે, 5 જગ્યા બતાવ તો હું કન્વિન્સ થાવ. અને મહાદેવને ખબર હતી કે અતિશય પ્રેમ છે મારા માટે, પણ પ્રૂફ તો માંગશે જ બાપુ, કારણ કે એમનું પરફેક્શનનો આગ્રહ છે. એટલે એમને પહેલાંથી જ 5 જગ્યા કાઢી જ રાખેલી કે આપ માંગશે જ આ અને આપે. આ બાપુ જોવે છે અને બાપુને વાત બેઠી. બાપુ કહે ઓકે, તો પછી આ ટ્રાન્સલેશન નરહરિ પરીખને આપો, એ જોઈ જાય. હવે જો બીજા હોય તો દુઃખ લાગે કે નહીં? તમે કોઈ તૈયારી કરી હોય ને કે ભાઈ આ બીજાને આપી દો,
કે બાપુને મારા પર વિશ્વાસ નથી. બાપુ આવા જ છે, એનું શરણ લેવું હોય તો લ્યો. એટલે નરહરીને આપ્યું ને નરહરીએ પણ થોડા દિવસમાં સેમ અભિપ્રાય આપ્યો કે બાપુ ટ્રાન્સલેશન સારું નથી. બાપુ કે કેમ તને એવું લાગ્યું? સો યુ હેવ ટુ ઓલવેઝ બી રેડી ફોર ધી આન્સર્સ, બિકોઝ જો તમારું આ કોઈ ઇમોશનલ જજમેન્ટ હોય ને તો તમે આપી નહીં શકો. અને તો જો બરાબર તમે નિષ્પક્ષ રહીને કર્યા હોય તો તમે બતાવી શકશો. પણ તમે કોઈ અંતરદ્વેષના કારણે કહેતા હો ને કે પાસ્ટને હોલ્ડિંગ ઓન ટુ ધ પાસ્ટ એટલા માટે કહેતા હો તો તમે જવાબ નહીં આપી શકો. જો તમે ક્રોધમાં બોલેલા કોઈ બી શબ્દને પાછળથી જ્યારે ચેક કરવા જાઓ ને કોઈ દિવસ ઇટ વિલ નોટ બી જસ્ટિફાઈડ, કારણ કે ઇટ્સ અ નેગેટિવ ઇમોશન. એટલે નરહરીએ પણ આ કીધું. એટલે બાપુએ કાકા સાહેબ કાલેલકરને કીધું કે તમે જરા ચેક કરો. હવે તો કોઈને ખરાબ લાગતું જ નથી કે આપણે એમને, એ લોકોને એમ નહીં થતું હોય કે બાપુ એકવાર મારી પાસે જો આનું જ માનવાનું હોય તો મારી પાસે શું કામ મહેનત કરાવી. એક જ કામમાં 3 ને તૈયાર કરી નાખ્યા. એક જ પ્રસંગમાં 3 જણને તૈયાર કરી દીધા. ત્રીજાએ પણ જ્યારે આવો જ અભિપ્રાય આપ્યો કે ટ્રાન્સલેશન ઇઝ નોટ ગુડ વિથ પ્રૂફ્સ, એટલે બાપુ 1 મિનિટ વિચાર કર્યો અને બાપુએ કીધું બાળી નાખો આખું ટ્રાન્સલેશન, કારણ કે હું ગુજરાતને જરાક પણ કાચું અધૂરું આપીશ નહીં. પસ્તીમાં આપો એમ પણ નહીં કીધું. બાપુ તો કેવા કરકસરિયા હતા. આટલી નાની નાની પેન્સિલ એમના ડ્રોવરમાં મળે, છેલ્લા હાથમાં પકડાય નહીં ત્યાં સુધી એવું વાપરે. બિલકુલ ખોટો પૈસાનો ખર્ચ ન થવો જોઈએ, પણ પરફેક્શનના ભોગે તો નહીં જ કે આખું ને આખું ટ્રાન્સલેશન બાળી નાખો. બાપુ પુષ્કળ ઉદ્યમ કરતા. તમે લોકો તો શિબિરના મહિનાથી કરો અને ઇટ્સ વેરી ગુડ. પછી શિબિર પછી તમને બ્રેક જોઈએ, સ્પેસ જોઈએ, રિસેસ જોઈએ, ગેપ જોઈએ, સ્લો ડાઉન જોઈએ. એમ કે 2-3 દિવસ હવે આરામ, બહુ થાક લાગ્યો છે, ખાલી 4 કલાક ઊંઘ્યા છે, એ તો થોબડા પર બી દેખાય. બાપુની આખી જિંદગી આવી હતી અને એવરી ડે લાઈક ધીસ, કારણ કે ધીસ વોઝ નોટ અ પ્રસંગ ફોર હિમ, ધીસ વોઝ નોટ અ મૂડ ફોર હિમ, ધીસ વોઝ હિઝ વે ઓફ લાઈફ. શ્રમ, એક ઉત્સાહમાં શ્રમ કરી દેવું અને પછી આરામ. એમને શ્રમમાં જેને આરામ લાગે એવી જાતનો શ્રમ બાપુ કરતા. દરરોજના 100 થી 150 લેટર્સ આવે બાપુને, અને બધા જ લેટર્સના ઉત્તર એ જ દિવસે આપી દેવો એવો બાપુનો આગ્રહ. બધા ઉત્તર પોતે લખે, ડિક્ટેટ ન કરે, પોતે લખે, અને બધા કવર ઉપર એન્વેલોપ ઉપર એડ્રેસ પણ પોતે જ લખે કે પેલો કંઈક બરાબર ના લખે તો. આમ કોઈનો પર વિશ્વાસ એમ નહીં, પણ બધું જ કામ પરફેક્ટ કરવું, જાતે કરવું, એવો એક આગ્રહ. તે એમને તો થોડા દિવસે ગામ બદલવાનું હોય. જ્યાં જાય ત્યાં પહેલાં પૂછી લે અહીંયા પોસ્ટ ઓફિસ ક્યારે બંધ થાય છે, હું જ્યાં રહું છું ત્યાંથી પોસ્ટ ઓફિસ કેટલી દૂર છે, અને મેં બધા જવાબ લખી દીધા હોય તો એ બધી પોસ્ટ કોણ લઈ જશે, ને જે લઈ જાય એ માણસે બરાબર ટાઈમસર હાજર થવાનું, બરાબર લઈને ત્યાં ડિલિવર કરવાનું, ત્યાંથી આવીને પાછું કહેવાનું બાપુ મેં કરી દીધું છે, રિપોર્ટિંગ. અને બાપુ દરરોજનું કામ દરરોજ કરે. 100-150 પત્રો હોય તો બી કોઈ કારણસર બહુ થાકી ગયા હોય ને સૂઈ જવું પડે અને એક 20-25 પત્ર બાકી રહી ગયા ને તો નેક્સ્ટ ડે બિફોર સ્ટાર્ટિંગ ધેટ ડેઝ વર્ક પહેલાં આ પૂરું કરવાનું. તમારો આગલા દિવસનો સ્વાધ્યાય બાકી રહી જાય એ તમે નેક્સ્ટ ડે પછી ગમે ત્યારે કરો, પણ બાપુ પહેલાં આગલા દિવસનું પૂરું કરે, પછી આજનો સનરાઈઝ થાય. કેટલી વખત એટલા પત્રોના જવાબ લખતા થાકી જાય એટલે એમને કર્યું કે શું કરવું જોઈએ, તો એમને ડાબા હાથે પણ લખવાની ટેવ પાડી કે જમણો હાથ બહુ દુખે તો ડાબા હાથથી લખે. એક વખત તો મહાદેવભાઈ કીધું કે મેં એવું દ્રશ્ય જોયું છે કે કોઈ માનશે નહીં, એક સાથે લેફ્ટ હેન્ડ ને રાઈટ હેન્ડ બંને સાથે 2 પત્રના ઉત્તર લખતા હતા. ઇવન આઈ ફેલ ટુ અન્ડરસ્ટેન્ડ હાઉ હિઝ બ્રેન મસ્ટ બી ફંક્શનિંગ કે આ પત્ર બી લખે, આ પત્ર, પણ એમ કે ભગવાને 2 હાથ કેમ આપ્યા છે, તો જમણા હાથેથી કેમ લખવાનું, માત્ર જમણા હાથથી? કામ આટલું બધું છે તો ડાબા હાથથી બંધ કરે. આ માણસે મનુષ્યપણાનો પૂરો કસ કાઢ્યો.
જે બી એમનું ધ્યેય હતું એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પૂરેપૂરી શક્તિ જોડી દીધી. બાપુને પૂછ્યું, તમારા કેટલા શિષ્ય? તો કે એક, મોહનદાસ કરમચંદ ગાંધી. માય હોલ લાઈફ ઇઝ એક્સપેરિમેન્ટિંગ. એ જ નિયમ બનાવે, એ જ નિયમ પાલે, પણ અંદરનો ગુરુ જાગૃત થયો હતો. પ્રેરણા ઘણા મહાપુરુષો પાસેથી લીધી, પણ અંદરના ગુરુને જગાડ્યો, અને તેથી આખું કાર્ય, આખો સત્સંગ એમના ઇન્ટ્રોસ્પેક્શન સમયમાં થતો. તો એમની જે પ્રચાર પદ્ધતિ હતી આપણે સવારના જોઈ, એ પ્રચાર પદ્ધતિ હતી આચાર પદ્ધતિ. બાય એક્શન, બાય બિંગ અ રોલ મોડલ. જીવનના પાઠ જ્યાં સુધી લોકો ભણશે નહીં ત્યાં સુધી આપણે સ્વરાજ માટે તૈયાર થશું નહીં. તમે જુઓ, બંને કાર્ય કરવાનું હતું. એક બાજુ બ્રિટિશરો સામે શું કરવું એનું પણ પ્લાનિંગ ચાલે, પણ બીજી બાજુ તમારી તૈયારી કેટલી છે એ બી ચકાસવાની ને વધારવાની. એક પાઠ બતાવ્યો પુષ્કલ ઉદ્યમનો. ઉદ્યમે નહીં સિદ્ધ્યંતિ કાર્યાની ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મુખે. ઉદ્યમે નહીં સિદ્ધ્યતિ, ઉદ્યમથી જ કાર્ય સિદ્ધ થાય છે, માત્ર મનોરથથી નહીં. આમ થાય તો સારું, આવું થાય તો સારું, એવી માત્ર મનોરથથી, ભાવનાઓથી નહીં થાય, વિશફુલ થિંકિંગથી નહીં થાય. ઉદ્યમથી, પુરુષાર્થથી થશે, મહેનત કરવાથી થશે. કારણ કે સૂતેલા સિંહના મુખમાં પણ હરણ આવી જતા નથી, એને પણ ઉઠવું પડે છે શિકાર કરવા માટે, ભલે આટલો સ્ટ્રોંગ છે તો પણ. પુરુષાર્થ એટલે પુષ્કળ ઉદ્યમ કરવો એ બતાવો. એ ઉદ્યમમાં પરફેક્શન કેવું હોવું જોઈએ એ પણ એમને બતાવ્યું. નાની ચીજમાં, નાની નાની ટપાલ અને પેલી સ્ટેમ્પ અને એમ નાની નાની ચીજમાં બી પરફેક્શન. કાર્ય બહુ કરો અને પરફેક્શન ઓછું હોય તો તમે લિસ્ટમાં બહુ પાછળ હશો. પરફેક્શનની વાત કરી. આ જ એમની તપસ્યા. કરવું ને કરાવવું. કરવું એ જ કેટલું અઘરું છે. કારણ કે આપણી પાસે એક વૃત્તિ છે, મનોવૃત્તિ, ચલાવી લેવાની મનોવૃત્તિ. બસ થોડું આ મિસ્ટેક થઈ ગઈ બસ. પણ પરફેક્શનમાં ધર્મ રહ્યો છે. આ બાપુએ કર્યું ને કરાવ્યું. અને હવે ત્રીજો પાઠ સમય પાલનનો. રેગ્યુલારિટી, પંક્ચ્યુઆલિટી, એનો પાઠ એમને આખા દેશને સમજાવ્યો. આ બાબતમાં બહુ બાપુ મક્કમ હતા. 1 મિનિટ પણ આમથી તેમ થાય એ એમના મન બહુ મોટો અપરાધ, બહુ મોટો અપરાધ. પોતે સમય પાલન કરે અને બીજાને કરાવે. અને આ બાબતમાં અત્યંત મક્કમ, બિલકુલ દયા નહીં. કારણ કે એમને મન સમયની કિંમત ખૂબ હતી. મનુષ્યપણાની એક એક સમયની કિંમત એ 1 મિનિટ પણ વેસ્ટ થવા દે નહીં, પોતાનો કે કોઈનું. ઘડિયાળના ટકોરે કાર્ય શરૂ કરવું અને ઘડિયાળના ટકોરે કાર્ય પૂરું કરવું. આ શરૂ કરવું અને પૂરું કરવું. કેટલાક શરૂ કરી શકે, પૂરું ના કરી શકે. કેટલાક પૂરું કરે પણ શરૂ ન કરી શકે અને પછી ગોટાળા વાળું રહે. દરેક કાર્ય એટલું પરફેક્ટ થવું જોઈએ કે એ કાર્યની પણ એક સમાધિ જેવી અનુભૂતિ થવી જોઈએ. સ્ટ્રેસ નહીં, દુઃખ નહીં, અસંતોષ નહીં, ફરિયાદ બીજાની કે પોતાની પણ નહીં. અને આવી વાત પુષ્પમાલામાં પરમ કૃપાળુ દેવે પણ કરી છે. ધારેલ સિદ્ધિ મળે, શુદ્ધિને સ્થિરતાનું કારણ બને જો આ સમય પાલન હોય તો. અને આ સમય પાલનમાં મોહને ઘૂસવાનો કોઈ અવકાશ જ નહીં રહે. તમે આમાં જરા કાચા રહેશો ને એ મોહ ઘૂસવા લાગશે અને પછી પ્રમત્ત ભાવમાં તમે પણ પ્રમાદ થાય અને પછી સખત સ્ટ્રેસ ઊભું થાય વગેરે. સમય પાલન. એમના જીવનમાં એવા અનેક પ્રસંગ છે. થોડા પ્રસંગ જોઈએ કે સમય પાલનની બાબતમાં આ પુરુષ કેટલો મક્કમ હતો. 1916માં ગોધરામાં એક કન્વેન્શન હતું.
1914માં તો બાપુ ઇન્ડિયા આવે છે સાઉથ આફ્રિકાથી. 21 વર્ષ સાઉથ આફ્રિકામાં રહ્યા પછી 1893 to 1914. 1893 પહેલાં પરમ કૃપાલુદેવ સાથે ઘણો સમાગમ થયો, કારણ કે કેસ તો કોઈ મળતો નહોતો. મુંબઈમાં હતા પણ કોઈ કે પેલું જે થયું એટલી બધી હાંસી અને એટલી બધી એમની વાત ફરી, એટલે કોઈ કેસ તો મળતો નહોતો. એટલે કે નવરાશની પલમાં એક એમને જેમના માટે બહુમાન તેનો સત્સંગ ઈચ્છતા. તો પરમ કૃપાલુદેવને તે વખતે કવિ કહેતા, રાયચંદભાઈ કહેતા, કવિ કહેતા. તો કે કવિને એકવાર પૂછ્યું કે તમે કામ કરતા હો તો હું ખાલી દૂર બેઠો બેઠો જોયા કરીશ, અને તમે ફ્રી હોય તો તમે મને થોડો સત્સંગ કરાવજો, પણ હું ફ્રી હોય તો આવી શકું. ભાવી અને પ્રભુની રજા મળી અને બહુ નિકટતાથી પ્રશ્ન ઉત્તર થઈ શકતા, એમને વેપાર કરતા જોતા, એમનું આખું સાધનામય જીવનને સૂક્ષ્મ નિરીક્ષણ કરતા. અને પછી રાજકોટ ને રાજકોટથી સાઉથ આફ્રિકા જાવ તો પછી તો માત્ર પત્ર વ્યવહાર થયો. બીજી વાર આવ્યા ત્યારે પ્રભુનું નિર્વાણ થઈ ગયેલું, પ્રભુનો દેહ વિલય થઈ ગયો હતો. રાજકોટ પહોંચ્યા પછી સ્ટેશનથી સીધા જ સ્મશાને પહોંચ્યા, જ્યાં પરમ કૃપાલુદેવનો દેહ વિલય થયો અને ત્યાં એક સ્મારક બન્યું હતું. ત્યાં પ્રાર્થના કરી પછી જ કાર્ય શરૂ કર્યું. ગાંધીજી જ હતા જે જીવતા હતા ત્યાં સુધી દરેક કાર્તિક પૂર્ણિમાએ સભા યોજે, અને કે આજે કાર્તિક પૂર્ણિમા નથી, આજે રાજ જયંતી છે. આ શબ્દ બાપરે બાપ. અને આ વચનામૃતની પ્રથમ આવૃત્તિ જે નીકળી હતી એમાં એનો પ્રિફેસ પણ ગાંધીજીએ લખ્યો હતો. હવે ઉપલબ્ધ નથી, જૂની પ્રત જેની પાસે હોય. અને યરવડા જેલમાં હતા ત્યારે 5 ચેપ્ટર્સ લખ્યા હતા રાયચંદભાઈ પર, એ સંગ્રહિત છે. તો વાત તો એ કરવી હતી કે ત્યારથી આ જે પત્ર વ્યવહાર થતા ત્યારથી જીવન ઘડતર તો શરૂ થઈ ગયેલું. ફિનિક્સમાં જ્યારે, એટલે ડર્બનમાં ફિનિક્સ આશ્રમમાં જ્યારે આજીવન બ્રહ્મચર્ય વ્રત લે છે ત્યારે નિરખીને નવ યૌવના એ પરમ કૃપાલુદેવનું પદ ગાયું, અપૂર્વ અવસરની અમુક કડીઓ ગાય, અને પછી આજીવન બ્રહ્મચર્ય વ્રત લઈ અને પછી કીધું આજથી તમને હું બા કહીશ. કસ્તુરબાને કહે છે કે હવે તમે મારા બા, એમ કરીને ત્યારથી બા બા એમ કહેતા. પણ જીવન ઘડતર બ્રહ્મચર્ય વિશેના પ્રયોગો વગેરે શરૂ થઈ ગયા. 1914માં આવે છે, ભલે એટલા પોપ્યુલર નહોતા પણ લોકો જાણતા હતા, કારણ કે સાઉથ આફ્રિકાનું જે બધું થતું તે બધા સમાચાર મળતા. 1916ની આ વાત છે જે મારે કરવી છે. તે ગોધરામાં કંઈ કન્વેન્શન હતું અને એમના સિનિયર તે વખતના લોકમાન્ય તિલક, તે વખતે હી વોઝ અ સિનિયર લીડર, અને એમને આમંત્રિત કરે છે. અને બાપુનું તો આ સમય પાલનનું વ્રત, એમનો આ ધર્મ, આ જ એમની તપસ્યા, આ જ એમની ભક્તિ, સમયનું એટલું બધું માન. સભા સમજો 4 વાગ્યાની હોય, સમજો મને ખબર નથી ટાઈમ, પણ 4 વાગ્યાની, 4 વાગ્યા સુધી વાર જોઈ પછી સભા શરૂ કરી દીધી. પણ હજી તિલક પહોંચ્યા નથી, જે બી કારણ હશે. સભા ચાલુ થઈ ગઈ. અડધો કલાક પછી આવ્યા તો બરાબર એમના સ્થાન પરથી ઉઠ્યા, એમનું સ્વાગત પણ કર્યું, અને બધું પછી જે આખું સભા હતી એ પૂરી પણ થઈ. બાપુ એવા હતા ને કે કયા વિના રહી ના શકે, એ બાપુની ખાસિયત હતી. કારણ ખાલી બાપુને પોતાને જ પરફેક્ટ બનવું નહોતું, એને બીજાને પણ પરફેક્ટ કરવા હતા. એમનું જીવન પણ પોતે પરફેક્ટ થઈને એ વાત અલગ. આદરથી કે રમૂજથી કે કોઈ વાર મેથી પાક બી આપે. તે જતા જતા તિલકને કીધું હસતા હસતા, એ હસે ત્યારે ડિમ્પલ પડતું એમને અહીંયા ગાળમાં, હસતા હસતા કે જો સ્વરાજ અડધો કલાક મોડો મળ્યો ને તો તમે જવાબદાર રહેશો. આવી તાકાત કોઈની નહીં. પણ જે આ સમય પાલનને પોતાનો ધર્મ માનતા ને એનામાં જ આવી તાકાત હોય કે કોઈ આવા સિનિયર લીડરને પણ હસતા હસતા કહી દે કે અડધો કલાક જો ઇન્ડિપેન્ડન્સ મોડું મળ્યું તો યુ વિલ બી રિસ્પોન્સિબલ, કારણ કે તમે અડધો કલાક સભામાં મોડા આવ્યા. એક્સક્યુઝ સાંભળવા માટે હી વોઝ ઓલવેઝ ડેફ.
અને એવા કેટલા એમના જીવન દ્રષ્ટાંત છે કે કમિટમેન્ટ માટે હજારો રૂપિયા ખર્ચી શકે. અને તો એટલા કંજૂસ બોલો તો કંજૂસ, કરકસરિયા બોલો તો કરકસરિયા, એક એક પાઈનો હિસાબ માંગે. પણ કમિટમેન્ટ એટલે એમના માટે કોઈને પણ વચન આપ્યું હોય એ એમના માટે ભગવાનને વચન આપ્યું હોય એટલું મહત્વનું હતું. આ બધી એમના સિદ્ધિના રહસ્ય છે. ગમે તેટલો મોટો માણસ આવ્યો હોય, સમય પાલન કરતા અને કરાવતા. આજે કરાવતા છે ને એમાં ઘણા લોકોના માન તૂટ્યા હશે એવું લાગે. એક મોટા ડિગ્નેટરી હતો ને એમને બાપુનો સમય લીધો અને બાપુએ ટાઈમ આપ્યો, 5 વાગ્યાનો ટાઈમ આપ્યો. 5 ને 5 થઈ બાપુ રૂમમાં ચાલ્યા ગયા. કે આવા વ્યક્તિને શું મળવું જેને સમયની કિંમત નથી. એટલે મહાદેવભાઈને કીધું કે પછી આવ્યા 5 ને 5 જ આવ્યા. તો એમ કે કહી દો એને કે હવે કાલે મળીશું. અંદર એને ચરખો ફેરવશે પણ એને મળશે નહીં. કારણ કે એને સમયની કિંમત ન હોય ને એ માણસની કિંમત જ નહીં. હા બાપુ પેલા બી પાછળ ડિગ્નિટી હતા ને, એટલે કે મારી ઘડિયાળમાં જો 5 વાગ્યા છે આ મારી ઘડિયાળ સાચી છે. બાપુએ સાંભળ્યું રૂમમાંથી, એટલે સંભળાવ્યું. એટલે બહાર આવીને હસતા હસતા કે આપણે જેને મળવા જવાનું હોય ને એની ઘડિયાળ પ્રમાણે પહોંચવાનું, આપણી ઘડિયાળ પ્રમાણે. કારણ કે મેં જ્યારે તમને અપોઇન્ટમેન્ટ આપી ત્યારે મારી ઘડિયાળમાં જોઈને મેં અપોઇન્ટમેન્ટ આપી 5 વાગ્યાની. તો કે એ કેવી રીતે ખબર પડે તમારી ઘડિયાળમાં કેટલું? તો કે 5 મિનિટ વહેલા જ પહોંચવાનું. કારણ કે કોઈની ઘડિયાળમાં કંઈ કલાકનો ડિફરન્સ ન હોય. જે હશે તે 5 મિનિટ માટે એમને ન મળ્યા તે ન મળ્યા. પછી મળ્યા કે નહીં મને ખબર નથી. જો પેલાનો અહંકાર ઘવાયું હશે તો પેલો જ નહીં આવ્યો હોય, અને એમને જો એનો આત્મા જાગ્યો હશે તો અવશ્ય બીજા દિવસે આવ્યો હશે. પણ 5 વાગે એટલે 5 વાગે જ. કાકા સાહેબ એકવાર, કાકા સાહેબ તો આશ્રમમાં જ રહેતા, અને એક વખત બાપુ સાંજના વોક પર નીકળ્યા અને કાકાને આશ્રમના દરવાજા ઉપર ઊભા જુએ છે. કોઈ અમથો અમથો ઊભો રહે ને એ બાપુને ફાવે જ નહીં. કેમ કંઈ કામ કરતો નથી. એટલે બાપુ ગયા, એમનું વોકિંગ રૂટ છોડીને વર્કિંગ રૂટ લઈ લીધો એવું મને લાગે છે. અને કીધું કેમ ઊભો છે અહીંયા? તો કે 4 વાગ્યા મારે નીકળવાનું હતું, કોઈ સભામાં કોઈ પ્રવચન કરવાનું હતું. તેને 4 વાગે મેં બોલાવ્યા હતા. 4 વાગી ગયા છે બાપુ. જો હું ટાઈમસર અહીંયા પહોંચી ગયો છું પણ પેલો પહોંચ્યો નથી એટલે આઈ એમ વેટિંગ. બાપુ નારાજ. હવે સમયસર એ તો પહોંચી ગયો છે ને, સમયનો જ તમને પ્રોબ્લેમ છે ને, તો સમયસર પેલો તો દરવાજા પર પહોંચી ગયો છે ને, હવે શું બાપુને પ્રોબ્લેમ? બાપુ નારાજ થઈ ગયા. અને બાપુ નારાજ થાય એટલે આખો હાફ તૂટી પડે. બધા ગ્રહો જાની વિપરીત ચાલતા હોય એવું થાય. કારણ કે એટલી કોમલ કરુણા મૂર્તિ હતી કે એને નારાજ કરવા એટલે જાણે મોટામાં મોટો અપરાધ કર્યો. એવા એમના ચાહક, પ્રશંસક ને એવી ભાવદશા રહી હતી કે બાપુ તો કે 4 વાગે તમારે ચાલવાનું શરૂ કરી દેવાનું. તમારી એ સભા જે દિશામાં હોય એ દિશામાં પહોંચાય કે ન પહોંચાય ફિકર નહીં કરવાની. પણ 4 વાગે યુ હેવ ટુ બિગિન યોર વર્ક. 4 વાગે યુ કે નોટ વેટ. એટલે તમારે ચાલ્યા કરવાનું. પછી પેલી ગાડી આવે એટલે એમાં બેસી જવાનું. પણ તમે ચાલવાનું શરૂ કેમ કરે? 3-4 દિવસ તો બોલા રહ્યા, જોયે ને એની સામે બોલે નહીં કાકા. અને કાકાનું સુખ બધું એક જ બાસ્કેટમાં, ઓલ ધી એગ્સ ઇન વન બાસ્કેટ, ગાંધી. મને લાગે છે એના પછી કોઈ દિવસ કોઈ દરવાજા પર ઊભું નહીં હોય. બાપુ સાથે રહેવાની, જેની પાસે ઉચ્ચ ધ્યેય હોય ને ધ્યેય પ્રત્યે સમર્પિત ભાવ હોય ને, એને બાપુ જેવા કોઈ પુરુષ મળે ને તો જલસો થઈ જાય. દરરોજ પરીક્ષા આપવાની, દરરોજ પાસ થવાનું, દરરોજ પ્રમોટ થવાનું, અને પોતાની પ્રોગ્રેસ કરતા જોઈ શકાય એવી બાપુની મોનિટરિંગ રહેતું. એક વખત તો બાપુને જ લેવા કોઈને ગુજરાત વિદ્યાપીઠમાં અમદાવાદમાં પ્રવચન કરવાનું હતું. બાપુને કીધું કે આ ટાઈમે તમે લેવા આવજો. બરાબર 4 વાગે કીધું હોય તો 4:05 અમે પહોંચી જાય. 5 મિનિટ સુધી એકદમ શાંત ભાવે રહે. 4 વાગે એટલે એમને તો ગુજરાત વિદ્યાપીઠ તરફ જવાનું ચાલુ કરી દીધું.
વચમાં કોઈ ખાદીધારી સાયકલ પર જતો હતો તો કે અલિયા તું ડબલ સીટ પર મને લઈ જઈ શકે, મારે ટાઈમસર ત્યાં પહોંચવું પણ છે, તો પેલી ગાડી નથી આવીને આઈ એમ નોટ ગોઈંગ ટુ વેટ. ફાધર ઓફ ધ નેશન ઓન ધ સાયકલ, ફાધર ઓફ ધ નેશન. જેમ જેમ અમદાવાદ સિટીની અંદર ઘૂસ્યા, આશ્રમ તો તે વખતે તો સિટીની બહાર હતો, હવે તો સિટીની અંદર જ છે. બધા કે જુઓ બાપુ સાયકલ પર. એટલું જ નહીં, આવું બધું કેમ બાપુ કરતા એનું પણ એક કારણ હતું. આવી કોઈ ઘટના ઘટે ને એટલે નેક્સ્ટ ડે છાપાની હેડલાઇન્સ બની જાય. હેડલાઇન્સ બને ને એટલે 40 કરોડ, તે વખતે 40 કરોડ હતા, 40 કરોડ લોકો આ પાઠ શીખી જાય કે આવી રીતે યુ કાન્ટ ઇવન વેટ, સાયકલ પર જવું પડે તો જવાનું. પણ એટલે જીવન, એટલે મેં કીધું સામૂહિક કેળવણી કરતા, કારણ કે જેવું છાપવામાં આવે એટલે બધા જ આ સામૂહિક કાઉન્સેલિંગ થતું. એવું કેવો યુગ હતો, નાની નાની ચીજ. તો એક વખત તો મણિભુવનમાં, ગામદેવી પર મણિભુવન છે, અને હું જ્યાં રહું છું ત્યાંથી મણિભુવન મને બરાબર દેખાય. દરરોજ સવારના હું વંદના કરું મણિભુવનની, કારણ કે એ પરમ કૃપાળુ દેવના કાકા સસરાનું ઘર હતું, અને તેટલી થોડા ટાઈમ માટે પરમ કૃપાળુ દેવ પણ ત્યાં રહ્યા હતા. અને પછી જ્યારે પોતાના નિવાસ સ્થાન ખરીદી લીધું, ત્યાર પછી ગાંધીજી જ્યારે જ્યારે મુંબઈમાં હોય ત્યારે મણિભુવનમાં હોય, ગામદેવી પર છે. તો એક વખત મણિભુવનમાં મીટિંગ થતી હતી. મીટિંગ પૂરી થઈ ને પછી ગાંધીજીએ કહ્યું કે કાલે મારે દિલ્હી જવાનું છે કંઈ કામ માટે. તે વખતે બધું ફ્લાઇટ વાઇટનું તો હતું નહીં, એટલે ટ્રેનમાં જવાના હતા. બોમ્બે સેન્ટ્રલથી ટ્રેન ઉપડતી હતી. એટલે તરત જ એક ભાઈ બોલ્યા કે હું ગાડી ડ્રાઈવર મોકલી શકું? કોઈનામાં હિંમત સુદ્ધા નહીં કે હું તમને લેવા આવી શકું. તરત બાપુ પૂછે કેમ તમે તે વખતે કંઈ કામ નહોતા કરવાના? તમે ફ્રી છો આખો દિવસ? તો તમે પ્રમાદ કરી રહ્યા છો. એટલે કોઈનામાં તાકાત નહીં એમ કહેવા કે હું તમને લેવા આવી શકું, ઈચ્છા બહુ. પણ તરત તમને પૂછે 4 થી 5 તમે શું કરવાના હતા, અને તમારી પાસે જવાબ ના હોય તો આ તમારી છેલ્લી મુલાકાત. એટલે બિચારા ભક્તિભાવ આ રીતે પ્રદર્શિત કર્યો કે હું ગાડી ડ્રાઈવર મોકલી શકું, કારણ કે ડ્રાઈવર ઇઝ મેન્ટ ટુ ડુ ધીઝ વર્ક. તો કે ભલે તમારે મોકલવું હોય તો મોકલજો, પણ ટાઈમસર મોકલજો. 5 વાગ્યાની ટ્રેન હશે એટલે 4 વાગે ગાડી બોલાવી. 4:05 અમે બાપુ નીચે મણિભુવનમાં ઊભા હતા. કેટલું બધું કામ, કેટલું બધું કામ, કેટલા લીડર્સને મળવાનું, કોંગ્રેસનું કામ, કેટલું બધું કામ, પણ તો પણ સમય સાચવી શકતા હતા, સમયની પૂજા કરતા. 4:05 અમે ઊભા છે ને 4 વાગ્યા ગાડી આવી નથી. બાપુએ લીધી લાકડી હાથમાં, અને બાપુ ચાલે તો બધાને દોડવું પડે. બાપુ ઊભા હોય તો બધાને ચાલવું પડે, એવી બાપુની રીત હતી. પણ બાપુ જો ચાલે તો બીજા બધાને એમની સાથે ચાલવું હોય તો દોડવું જ પડે. હે બાપુએ તો ચાલવાનું સ્ટાર્ટ કર્યું. ત્યાં તો બીજા બધા ત્યાં હતા, તો કે અમારી ગાડીમાં આવે, તો કે નો, કંઈ નહીં, ચાલવાનું. હવે તમે વિચાર કરો, આટલા મોટા નેતા, અને આ ગામદેવીથી નીકળે એટલે ગ્રાન્ટ રોડ આવે, ને ગ્રાન્ટ રોડ બ્રિજ ક્રોસ કરે, બોમ્બે સેન્ટ્રલ આવે, ચાલતા ચાલતા બાપુ જાય ને આખું મુંબઈમાં બધા ફૂટપાથ પર બધા ઊભા હોય બાપુને એક ઝલક માટે, તે બાપુને ચાલતા જોઈએ છે. હવે પેલો જે ડ્રાઈવર હતો એ થોડું કેલ્ક્યુલેશન, સમય પેલું ટ્રાફિકનું કે જે બી હોય, 5 મિનિટ 10 મિનિટ મોડો પડ્યો હતો. એ પહોંચ્યો, ખબર પડી કે બાપુ તો નીકળી ગયા. હવે બિચારો તો ગભરાયો અને ભાગ્યો ગાડી લઈને. હવે તો બાપુ આગળ છે ને પેલી ગાડી પાછળ આવી ગઈ કે બાપુ બેસી જાઓ, તમે ચાલવાનું શરૂ કર્યું સમજ્યા, કારણ કે તમારી બહુ ચિકાસ છે સમયની. હવે તમે ચાલવાનું શરૂ કર્યું એ તો એક્સપેક્ટેડ જ હતું, પણ હવે ગાડી પહોંચી ગઈ છે તો હવે બેસી જાઓ. બાપુ કે ના. ગુસ્સો નહોતો બાપુને. બાપુએ હસતા હસતા એને કીધું, આજે જો હું તારી ગાડીમાં બેસી જઈશ તો તું નિયમિતતાનો પાઠ કદી શીખશે નહીં. કેટલી વખત આ પ્રમાણે જો માફી મળે છે ને તો આપણી નફટાઈ પણ એવી ને એવી જ રહે છે. આનો પાઠ તારા સબકોન્શિયસ માઇન્ડ સુધી જવો જોઈએ. એટલે હું આગળ ચાલીશ, તું પાછળ આવ, હું ગાડીમાં નહીં બેસું. પરદેશમાં પણ આ સમાચાર પહોંચી ગયા છે. તે વખતે તો આવું બધું વોટ્સએપ ને બધું તો હતું પણ નહીં.
આખા જગતને આ સમાચાર પહોંચી ગયા. પરંતુ આટલા આગ્રહી હોવા છતાં હૃદય કેવું કોમળ. કારણ કે જેવા બોમ્બે સેન્ટ્રલ સ્ટેશન તરફ પહોંચે ત્યાં કેટલા બધા કોંગ્રેસના નેતા અને બધા ફૂલના હાર ને બધું લઈને ઊભા હતા કે હમણાં બાપુ ગાડીમાંથી નીકળશે. ગાડીમાંથી તો નીકળ્યા નહીં. જે દ્રશ્ય જુએ છે કે બાપુ વગર ને ગાડી આમ પેલી વરઘોડામાં ચાલતી હોય એવી રીતે બાપુ આવીને એટલું જ કહે છે કે આ ગાડીના માલિકને ખાલી કહી દેજો, સમાચાર આપી દેજો કે એ બિલકુલ આ ડ્રાઈવરને સજા ન કરે, મેં એની પાસે પ્રાયશ્ચિત કરાવી દીધું છે. એટલું કોમલ હૃદય બી. એક જ ભૂલ માટે બે સજા ના હોય. અને મારે જે આપવાની છે તે આપી દીધી છે, હવે એને નોકરીમાંથી કાઢી ન નાખે એવું કોમલ હૃદય. હવે મને કહું પેલો ક્યારે પણ પિક્ચર જોવા જ ગયો હશે ને તો પણ પેલો પડદો ખુલે ને એની પહેલા પહોંચી ગયો હશે. આપણે વિકલ્પ થાય કે બાપુ ગણતરી કારની કરી હોય કે 5 મિનિટમાં પહોંચશું ને આ ટ્રેન હવે ચાલતા જાય તો સ્વાભાવિક છે કેલ્ક્યુલેશન તૂટી જાય, કોઈ ટ્રેન પણ છૂટી જાય. બાપુ કહે કે દિલ્હી જવું મારા માટે એટલું ઇમ્પોર્ટન્ટ નહોતું જેટલું પેલાને પાઠ શીખવવું તે હતું. એટલે મેં કીધું જીવનના પાઠ બાપુ શીખવતા અને એટલો જ પ્રેમ એટલી જ કરુણા પણ રાખતા, પરંતુ સમયની બાબતમાં એટલા જ મક્કમ પણ રહેતા. એક વખત એક ભાઈને બાપુએ કીધું કે તમે એક ભાષણ કરજો, સભામાં આવજો ને એક ભાષણ કરજો, લેક્ચર આપજો. બધા બેઠા હતા ખુરશી પર, બધા પેનલ સ્પીકર્સ. આ પેલો ભાઈનું બોલવાનો વારો આવ્યો એટલે ઉઠ્યા અને બાપુને કહે છે કે કેટલું બોલું બાપુ? ઘડિયાળમાં જોઈને કે 45 મિનિટ. હવે પેલા એ છે ને 1.5 કલાકનું પ્રવચન તૈયાર કરી દીધું. અને બાપુની સમક્ષ બોલવું એટલે તમારી મહિનાનો અભ્યાસ હોવો જોઈએ. 1.5 કલાક બાપુએ કીધું સાંભળ્યું 45 મિનિટ. પછી પેલો ગયો પોડિયમ પર, તો ગયો તો ખરી, પણ એ કે મારા હાથમાં કાગળિયા હતા ભાષણના, પણ મારી નજર કાગળિયા ઉપર નહીં, ખાલી ઘડિયાળ ઉપર રહેતી હતી કે ભાષણ ગમે તેવું કરીશ તો ચાલશે, પણ આ ડોસાને જો મેં નારાજ કર્યો ને તો જેલ કરતાં વધારે ખરાબ સજા થશે. તેને ભાષણ 43 મિનિટ્સમાં પૂરું કર્યું. બાપુ સાથે છે ને મિનિટોમાં જ વાત કરવાની, કલાક દિવસો એવી તો વાત ને, મિનિટોમાં જ વાત કરવાની. 3 મિનિટ, 4 મિનિટ, 5 મિનિટ, 7 મિનિટ, 43 મિનિટ્સમાં પૂરું કર્યું. ને પછી કે માઇક પર એને પછી તો શ્વાસ લીધો એમ કહો તો ચાલે. અને પછી કે છે હવે 2 મિનિટ બાકી છે તે હું બાપુને દાન કરું છું. અને બાપુની જે ખુશી, લાખો રૂપિયાનું કોઈ દાન કરે તો ખુશી ન થાય, પણ ટાઈમ કરતાં વહેલું પૂરું કરે ને ટાઈમ બચાવે તો બાપુ ખુશ. એક વખત બાપુ દાર્જિલિંગ ગયેલા, કંઈ ગોરખાઓની સભા હતી ત્યાં, અને એમનું એ સભા પૂરી થઈ પછી હી હેડ ટુ કમ ટુ ન્યૂ જલપાઈગુરી, અને ત્યાંથી ઢાકા મેલ લેવાનો હતો. કારણ કે તે વખતે બાંગ્લાદેશ નહોતું, ઢાકા વોઝ ઓલ્સો પાર્ટ ઓફ ઇન્ડિયા. ઢાકા જઈ ત્યાંથી બીજા કોઈ જગ્યાએ પહોંચવાનું હતું અને ત્યાં ભાષણ કરવાનું હતું. જલપાઈગુરી સ્ટેશન પર ઊભા હતા અને ત્યાં સમાચાર મળ્યા કે આગળથી જે ટ્રેન આવવાની હતી પણ કંઈક ડિરેલ થયું છે, કંઈક એ થયું એટલે એ ટ્રેન આવી શકશે નહીં. હવે બાપુએ તો ત્યાં કમિટમેન્ટ આપ્યું ને. આમ તો એકદમ ગરીબ ફાર્મર્સની જ એક સભા હતી, પણ એમના માટે વાઇસરોયને ટાઈમ આપ્યો હોય કે ગરીબ મજૂર હોય કે ખેડૂત હોય, એ સમય સાચવવું જ. હવે તો ટ્રેન જ નથી આવી તો શું કરે? એટલે આપને કહે કે કહી દો કે ભાઈ ઇટ ઇઝ ડિલેડ. નહીં, બાપુ માટે સમય પાલન મહત્વનું. બાપુએ કીધું કે સ્પેશિયલ ટ્રેન કરીએ અહીંયાથી જલપાઈગુરી સ્ટેશનથી ઢાકાની. કેટલા રૂપિયા લાગે? તો કે 1140 રૂપિયા લાગે. આ કેટલા વર્ષ પહેલાંની વાત, 1140. બાપુ કહે કે ટ્રેન મંગાવો, સ્પેશિયલ ટ્રેન. સ્પેશિયલ ટ્રેન કરીને ઢાકા પહોંચે, ઢાકાથી પેલી સભામાં પહોંચે છે, ટાઈમસર સમયસર પ્રવચન શરૂ થઈ ગયું. બાપુને મેં પૂછ્યું, ભટકાણા તારીખ મેં પૂછ્યું,
બાપુ તમે તો એક રૂપિયા પાઈમાં વાત કરો, પાઈનો હિસાબ ના મળે તો બેસાડે એને આખી રાત, એક પાઈનો હિસાબ ના મળે તો. અને તમે 1140 એમાં તમારો તો કોઈ વાંક નથી, ટ્રેન જ ના આવે તો શું. કમિટમેન્ટ પ્રત્યે એમનું જે સમર્પણ ભાવ હતો, પૈસાની ઘણી કિંમત હતી, પણ એના કરતાં પણ કમિટમેન્ટની કિંમત વધારે હતી. તો સમય પાલનની દ્રષ્ટિએ તમે જુઓ, પુષ્કળ ઉદ્યમનો પાઠ બતાવ્યો જીવંત. કારણ કે જલિયનવાલા બાગમાં જ્યારે રાઇટ્સ વગેરે થયા હતા ને કેટલી બધી હત્યા થયેલી, તો એનું પછી રિપોર્ટ નીકળ્યો. 1700 ઇન્ટરવ્યૂ લીધેલા. તે વખતે બાપુ કોંગ્રેસના નેતા હતા, એટલે તે વખતે સિનિયર લીડર્સોએ કીધું કે આમાંથી 450 ઇન્ટરવ્યૂઝ તમારે છપાવવાના છે, બાપુ તમે જ ચૂઝ કરો કયા. 3 દિવસનો ટાઈમ આપ્યો. બાપુ ચીવટાઈથી બધા જ ઇન્ટરવ્યૂ વાંચે અને 1700માંથી 450 કરવાના. આટલા ઇન્ટરવ્યૂ જુએ તો દિવસ રાત કામ કરતા. બપોરના જમણા હાથમાં પેન હોય, ડાબા હાથમાં કાગળ હોય, અને કોઈ વાર ડોકામ પાછળ ઢળી પડે, એટલા થાકી જાય. 1 જ મિનિટમાં પાછા એવા ઝપકીને ઉઠે જાણે કોઈ મોટો અપરાધ કરી દીધો હોય. આવું પુષ્કળ ઉદ્યમ કરતા.